हेलो फ्रेंड्स, वेलकम टू क्विक स्टडी इन गुजराती। क्विक स्टडी इन गुजराती में आपनु फरी एक बार हार्दिक स्वागत करूँ छूँ। आज आपणे जोईशुं आखा वीकनू, एटले के सोमवार थी शनिवार सुधी जे आपणे करंट अफेर्स जोया छे, ए करंट अफेर्सनुं रिविजन जोवानुं छे। हवे ए शुरू करता पहेला हूँ आपने जणावी दईश के जो आपने आपणुं कंटेंट आपणा विडियोमां जे पण जोवा मळे छे एमां कंई पण पसंद आवे छे तो लाइक आपी दीजो। तमारा कई प्रतिभाव हो तो कमेंट करजो, हजी चैनल ने सब्सक्राइब करवानी बाकी हो तो सब्सक्राइब करी बेल आइकन दबावी दियो और तमारा मित्रों साथे शेयर करी दियो। हवे आपणे जोईशुं गई कालनी जे आपणी क्वीज हती ए वीडियो नी अंदर जे आपणे क्वीज रेग्युलर मुकता होईए छीए लास्ट में, ए क्वीज में सोल्यूशन जोई लीए। गालोस कया भारतीय राज्य में आदिवासी छे, एटले के कया आदिवासी कया गालोस नामना आदिवासी भारत कया राज्य में वसे छे, तो मित्रों ए अरुणाचल प्रदेश में वसे छे। जवारा कया राज्य में आवेलू करवामां आवतुं लोकनृत्य छे, तो ए मध्यप्रदेश में लोकनृत्य थतुं होय छे। आंतरराष्ट्रीय क्रिकेट काउंसिल एटले के आईसीसी नुं मुख्य मथक क्यां आवेलू छे, तो दुबई में, यूएई में जे दुबई आवेलू छे त्यां आवेलू छे। एशियन विकास बैंक एटले के एडीबी ना हालना प्रमुख कोण छे, तो मत्सात्सुगु अस्कावा छे। मालदीवनी राजधानी अने चलन शुं छे, तो कैपिटल एटले के राजधानी माले छे अने करंसी एमनी रूफिया छे। जर्मनी नी राजधानी छे बर्लिन अने नी करंसी छे यूरो, जयरे यूके नी राजधानी लंडन छे अने नी करंसी पाउंड छे। हवे जोईए छीए आखा वीकनू जे आपणुं रिविजन आपणे करवा जई रह्या छीए, ए रिविजनमां सौथी पहेलो क्वेश्चन आपणे एवो लईए छीए कि एचआरडी प्रधान रमेश पोखरियाल एटले के निशांक द्वारा दीक्षा पोर्टल एप्रिल 2020 जे शुरू करायेल एक प्रोग्राम छे, नवो प्रोग्राम जे शुरू करवामां आवेलो छे, ए प्रोग्रामनुं नाम जणावो। तो मित्रों ए प्रोग्रामनुं नाम छे विद्यादान 2.0। हवे वात करीए छीए केन्द्रीय मानव संसाधन विकास प्रधान जे छे रमेश पोखरियाल निशांक द्वारा जे ई लर्निंग सामग्री योगदानने आमंत्रित करवा माटे दीक्षा प्लेटफॉर्म पर विद्यादान 2.0 कार्यक्रमनी रजूआत करी। मानव संसाधन विकास राज्यमंत्री राज्यकक्षाना जे मंत्री छे संजय धोत्रेए पण नवी दिल्लीमां विडियो कॉन्फरन्स द्वारा जे आ जे पोर्टलनी शरूआत करवामां आवेली छे, विद्यादान जे प्रोग्राम शुरू कर्यो छे एमां एमणे पण भाग लीधेलो हतो। COVID-19 पर भारतमां विद्यार्थीओ अने शिक्षकों साथे ऑनलाइन संवादोनी श्रेणी लॉकडाउन लर्नर्स शुरू करनार संस्थानुं नाम जणावो, तो मित्रों ए संस्थानुं नाम छे ड्रग्स अने गुनाओ पर युनाइटेड नेशन्स ऑफिस UNODC। હવે વાત કરીએ છીએ યુનાઇટેડ નેશન્સ ઓફ ડ્રગ્સ એન્ડ ક્રાઇમ્સ અને તેની મુખ્ય એજ્યુકેશનલ ફોર જસ્ટિસ ઇનિશિયેટિવ હેઠળ વિદ્યાર્થીઓ આ જે છે એ જે સંવાદોની લોકડાઉન લર્નર્સની જે શરૂઆત કરવામાં આવેલી છે એ શું કહેવા માગે છે એ આપણે નીચે જોઈ લઈએ છીએ। COVID-19 પર ભારત અને તેના ટકાઉ વિકાસ લક્ષ્યો, શાંતિ અને કાયદાના શાસન પર અસર થવા માટે લોકડાઉન લર્નર્સ નામનો એક પ્રોગ્રામની શરૂઆત કરવામાં આવેલી છે। જ્યારે જોઈએ છીએ યુનાઇટેડ નેશન્સ ઓફિસ ઓન ડ્રગ્સ એન્ડ ક્રાઇમ એટલે કે UNODC એનું મુખ્ય મથક વિયેના ઓસ્ટ્રિયામાં છે, સ્થાપના 1997 છે અને એનું પિતૃ સંગઠન એટલે કે પેરેટિયલ સંગઠન જે છે એ સંયુક્ત રાષ્ટ્ર એટલે યુએન છે, યુનાઇટેડ નેશન્સ। ક્વેશ્ચન નંબર 3 છે, ભારતના એવા પહેલા રાજ્યનું નામ જણાવો જેમાં સોફ્ટવેર આધારિત મકાનમાં વર્ચ્યુઅલ કોર્ટની સુવિધા કરવામાં આવેલી છે, એટલે કે વિડીયો કોન્ફરન્સ દ્વારા જ જે કોર્ટનું કામગીરી થતી હોય છે એ રાજ્યનું નામ છે મિત્રો ઉત્તર પ્રદેશ। અને હવે જોઈએ છીએ કે જે આ વર્ચ્યુઅલ કોર્ટ જે શરૂઆત કરવામાં આવેલી છે એની શું શું મુખ્ય બાબતો છે, તો એ વર્ચ્યુઅલ કોર્ટ્સની સોફ્ટવેર આધારિત મકાનની સુવિધા સાથેનું પહેલું રાજ્ય બનેલું છે, તો જ્યાં અલ્હાબાદ હાઈકોર્ટ અને ઉત્તર પ્રદેશની તમામ જિલ્લા અદાલતોમાં જરૂરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર દ્વારા વિડીયો દ્વારા કેસ સાંભળવામાં આવે છે। COVID-19 રોગચાળો ફાટી નીકળવાના કારણે લોકડાઉન થઈ રહ્યું હોવાના કારણે આ કોર્ટનું કામકાજ બંધ ન થાય તે હેતુથી આ રીતની વર્ચ્યુઅલ કોર્ટનું કામકાજ જે બંધ ના થાય એ હેતુથી આ વર્ચ્યુઅલ કોર્ટની શરૂઆત કરવામાં આવેલી છે। COVID-19 લડવા માટે યુએસની સામે લડવા માટે યુએસ અવકાશ એજન્સી નાસા દ્વારા વિકસિત કરાયેલ ઉચ્ચ દબાણવાળા વેન્ટિલેટરનું નામ શું છે, તો મિત્રો એનું નામ છે વિટાલ। હવે જોઈએ છીએ નાસા નેશનલ એરોનોટિક્સ એન્ડ સ્પેસ એડમિનિસ્ટ્રેશનના ઇજનરોએ ખાસ કરીને COVID-19ના દર્દીઓની સારવાર માટે વિટાલ એટલે કે વેન્ટિલેટર ઇન્વર્શન ટેકનોલોજી એક્સેસેબલ લોકલી, મતલબ સ્થાનિક જે જગ્યા લોકલ જગ્યામાં જ વેન્ટિલેટરનો ઇન્વેન્શન કરી શકાય છે અને એનો યુઝ કરી શકાય છે નામનું એક નવું સરળ બિલ્ડ હાઈ પ્રેશર વેન્ટિલેટરને વિકસાવેલું
છે. ભારતના એવા રાજ્યનું નામ જણાવો જેણે ધન્વંતરી યોજના શરૂ કરી છે, જે હેઠળ સ્થાનિક રીતે અન ઉપલબ્ધ દવાઓ ઘેર ઘેર દર્દીઓ સુધી પહોંચાડવામાં આવશે. તો મિત્રો, એ જે ધન્વંતરી યોજના શરૂ કરનાર રાજ્યનું નામ છે આસામ. હવે કોરોના વાયરસ COVID-19 હવે દેશભરમાં ફેલાયેલો છે અને ઘણા લોકો તેને તાળાબંધી દરમિયાન તેમના વિસ્તારમાં જરૂરી દવા લીધા વગર ગંભીર રીતે અવસ્થામાં છે. મતલબ તાળાબંધી મતલબ લોકડાઉન, ઠીક છે, અવસ્થામાં છે. આને ધ્યાનમાં રાખીને આસામ રાજ્ય સરકારના આરોગ્ય વિભાગે ધન્વંતરી નામની એક વિશેષ યોજનાની શરૂઆત કરેલી છે, જે અંતર્ગત સ્થાનિક રીતે અનઉપલબ્ધ દવાઓ ઘેર ઘેર દર્દીઓ સુધી પહોંચાડવામાં આવશે અને આ દવાઓ 200 રૂપિયા સુધીની મફત દવાઓ આપવામાં આવશે. પરંતુ એની એક કન્ડિશન છે કે પોતાના 10 કિલોમીટરના રેડિયેશનમાં જો દવા તમને ન ઉપલબ્ધ થાય તો જ આ ધન્વંતરી યોજના હેઠળ દવા મફત આપવામાં આવશે. એ મંત્રાલયનું નામ જણાવો જેણે વિશ્વ બુક ડે પર માય બુક માય ફ્રેન્ડ કેમ્પેન શરૂ કરેલું છે. તો એ મિત્રો, એ મંત્રાલયનું નામ છે માનવ સંસાધન અને વિકાસ મંત્રાલય. હવે 23 એપ્રિલ 2020 રોજ વર્લ્ડ બુક ડે હતો. એ પ્રસંગે કેન્દ્રીય માનવ સંસાધન અને વિકાસ પ્રધાન રમેશ પોખરિયાલ નિશાંક એ વિડીયો સંદેશની સાથે જ તેના સોશિયલ મીડિયામાં માય બુક માય ફ્રેન્ડ કેમ્પેન શરૂ કરીને એવું કહ્યું કે જ્યારે તમે કોઈ પણ પુસ્તક ખોલશો ત્યારે તમે નવી દુનિયા ખોલો છો. અને તેમણે એવું પણ કહ્યું કે પુસ્તકો જ વિશ્વના વ્યક્તિના શ્રેષ્ઠ મિત્રો હોય છે, જે મુશ્કેલ સમયમાં વિચાર અને માર્ગદર્શન આપે છે. સયાજીરાવ ગાયકવાડ ત્રીજા મહારાજા બરોડા નામનું પુસ્તક લખનાર વ્યક્તિનું નામ આપો. તો મિત્રો, એ વ્યક્તિનું નામ છે ઉમા બાલસુબ્રમણ્યમ. હવે ઉમા બાલસુબ્રમણ્યમ સયાજીરાવ ગાયકવાડ III મહારાજા બરોડા 5 ડિસેમ્બર 2019 રોજ પ્રકાશિત ઐતિહાસિક મહાકાવ્ય છે. એમાં મરાઠાના જે ખેડૂત હોય છે અને 13 વર્ષનો દીકરો કેવી રીતે બરોડાનો રાજા બને છે અને કેવી રીતે બ્રિટિશ સામ્રાજ્યના પ્રિય પુત્ર માટે ભાગ્યનું વલણ બ્રિટિશ લોકો દ્વારા પદભ્રષ્ટ થવાની આરે આવે છે, એ બધી જ બાબતો સયાજીરાવ ગાયકવાડ III મહારાજા બરોડા નામના પુસ્તકમાં ઉલ્લેખ કરેલો છે. આરવી બુસ્કુટે, જેમનું તાજેતરમાં નિધન થયું છે, તે કોણ હતા? તો મિત્રો, એ એક સ્વતંત્ર સેનાની હતા. હવે જો વાત કરીએ છીએ સ્વતંત્ર સેનાની એ કઈ રીતના હતા, તો એમનું ભારત છોડો આંદોલનમાં એમણે ભાગ લીધેલો હતો. રાયગઢ જિલ્લામાં એ લાંબી માંદગીથી મૃત્યુ પામ્યા છે. કૌટુંબિક સૂત્રોના જણાવ્યા પ્રમાણે 94 વર્ષના હતા અને એમના પછી તેમની પત્ની, 3 પુત્રો અને 3 પુત્રીઓ પણ હતા. ભારત સરકારની કઈ હોસ્પિટલમાં COVID-19 દર્દીઓ માટે સફળતાપૂર્વક સ્વસ્થ પ્લાઝમા થેરાપીની સારવાર કરવામાં આવેલી હતી? તો મિત્રો, એ જે સારવાર કરવાની શરૂઆત આપવામાં છે કિંગ જ્યોર્જ મેડિકલ યુનિવર્સિટીની અંદર. કિંગ જ્યોર્જ મેડિકલ યુનિવર્સિટી લખનૌ ઉત્તર પ્રદેશમાં આવેલી છે અને એ ભારતની પહેલી સરકારી હોસ્પિટલ બની છે કે જે COVID-19 દર્દીઓ માટે કોન્વલસેન્ટ પ્લાઝમા થેરાપીની સારવાર સફળતાપૂર્વક શરૂ કરશે. CPTની પહેલી માત્રા 58 વર્ષના દર્દીને આપવામાં આવી હતી. નીચેનામાંથી કઈ વિશ્વની પ્રથમ એરલાઇન્સ છે જે તે પોતાના મુસાફરો માટે ઝડપી એન્ટીબોડી પરીક્ષણ કરે છે? તો મિત્રો, એનું નામ છે અમીરાત. અને હવે જો જોઈએ છીએ કે ઉડ્ડયન કંપની અમીરાતે તેના દુબઈ હોમ બેઝથી મુસાફરો માટે 10 મિનિટની કોરોના વાયરસ લોહીની તપાસ શરૂ કરી છે, જેમાં તેણે 15 એપ્રિલ 2020 દાવો કર્યો છે કે જેમાં ઉદ્યોગ માટે પ્રથમ છે. સંયુક્ત આરબ અમીરાત દ્વારા તમામ વેપારી વિમાનોને ગ્રાઉન્ડ કર્યા પછી આ મહિનાની શરૂઆતમાં એરલાઇન્સે મર્યાદિત પેસેન્જર ફ્લાઇટ શરૂ કરી હતી. વિદેશ પ્રધાન જયશંકરે તાજેતરમાં જ બ્રિક્સ વિદેશ પ્રધાન સમિટમાં ભાગ લીધો હતો. તો બ્રિક્સના વર્તમાન અધ્યક્ષ કોણ છે? તો મિત્રો, બ્રિક્સના વર્તમાન અધ્યક્ષ છે રશિયા. હવે જો બ્રિક્સ વિશે વાત કરીએ તો એમાં 5 દેશો છે, બ્રાઝિલ, રશિયા, ભારત, ચીન અને દક્ષિણ આફ્રિકા. આમણે કોરોના વાયરસ અંગે વિદેશ પ્રધાનોની બેઠક વિડીયો કોન્ફરન્સ દ્વારા કરવામાં આવેલી હતી, જે રશિયન વિદેશ પ્રધાન સેર્ગેઈ લવરોવ દ્વારા ખોલવામાં આવી હતી, એટલે કે શરૂ કરવામાં આવેલી હતી. એ નોંધવું જોઈએ કે રશિયા 2020 માટે બ્રિક્સનું અધ્યક્ષ છે. ભારતીય બાજુથી તેમાં વિદેશ પ્રધાન સુબ્રમણ્યમ જયશંકરે હાજરી આપી હતી. ઇરફાન ખાન, જેઓનું તાજેતરમાં નિધન થયું છે, એ એક અભિનેતા હતા. પરંતુ એમના વિશે જો થોડી વાત જાણીએ છીએ તો બોલિવૂડના જાણીતા અભિનેતા, એમનું પૂરું નામ હતું સાહબજાદે ઇરફાન અલી ખાન,
જેમની આંતરરાષ્ટ્રીય મૂવી કારકિર્દીમાં સ્લમડોગ મિલિયોનર, લાઈફ ઓફ પાઈ અને અમેઝિંગ સ્પાઈડરમેન વગેરે હિટ્સ મૂવી સામેલ થાય છે. તેમાં તેઓ કોલોન ઇન્ફેક્શનના લીધે 53 વર્ષની ઉંમરે અવસાન થયેલું છે. તેઓનું મુંબઈ મહારાષ્ટ્ર તે 2018થી ન્યુરો એન્ડ્રોક્રાઇન કેન્સર સામે લડી રહ્યા હતા. તેમનો જન્મ 7 જાન્યુઆરી 1967 રોજ રાજસ્થાનના જયપુરમાં થયેલો હતો. નામેરી રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? તો મિત્રો, નામેરી રાષ્ટ્રીય ઉદ્યાન આસામમાં આવેલું છે. આંતરરાષ્ટ્રીય ચેર્નોબિલ ડિઝાસ્ટર રિમેમ્બરન્સ ડે દર વર્ષે 26 એપ્રિલના રોજ મનાવવામાં આવે છે. તો ચેર્નોબિલ કયા દેશમાં સ્થિત છે? તો મિત્રો, એ યુક્રેનમાં સ્થિત છે. હવે જે ચેર્નોબિલ જે દર વર્ષે 26 એપ્રિલના દિવસે જે મનાવવામાં આવે છે એના પાછળના રીઝનો શું છે એ પણ આપણે આમાં જોઈ લઈએ છીએ. સોવિયત યુક્રેન ફેડરેશન મોટાભાગના કિરણોત્સર્ગી વાદળો ફેલાવતા 1986માં સોવિયત યુક્રેનના ઉત્તરમાં પ્રિયાયટ શહેર નજીક ચેર્નોબિલ ન્યુક્લિયર પાવર પ્લાન્ટમાં નંબર 4 રિએક્ટરમાં થયેલા વિસ્ફોટનો તે દિવસની યાદ અપાવે છે. આ વર્ષે ચેર્નોબિલ દુર્ઘટનાની 34મી વર્ષગાંઠ ઉજવણી કરવામાં આવેલ છે. ગાલોશ કયા ભારતીય રાજ્યના આદિવાસીઓ છે? તો મિત્રો, એ સૌથી પહેલાં જે આપણે ગઈકાલની ક્વિઝમાં આપણે આ ક્વેશ્ચન મૂકેલો હતો કે જે અરુણાચલ પ્રદેશના છે, પરંતુ એમાં આપણે એક વાત જોવાની હતી કે એ કેમ ગાલોશના હતા અને એ એમને ક્યાં કઈ કઈ રીતે એ લોકો ત્યાં જીવે છે અને રોગચાળાની સામે લડત રાખ કરવા માટે એ લોકો એમાં શું કરે છે એ બાબત આખી આખી આપણને આ નીચેનામાં આપેલી છે, જે આપણે પોઝ કરી અને પૂરેપૂરું વાંચી લેવાનું. ઇઝરાયલની રાજધાની શું છે? તો મિત્રો, ઇઝરાયલની રાજધાની જેરુસલેમ છે. હવે ઇઝરાયલના વડાપ્રધાન છે બેન્જામિન નેત્યાહુ અને બેની ગેન્સ દ્વારા સોમવારે કરાયેલા એકતા સરકારના સોદામાંથી ઉદ્ભવનારી નવી ઇઝરાયેલી સરકાર આખરે 36 જેટલા કેબિનેટ મંત્રીઓ અને 16 જેટલા નાયબ પ્રધાનોની અપેક્ષા રાખે છે, જે તેને સૌથી મોટો બનાવે છે. દેશના ઇતિહાસ નેત્યાનાહુના મુખ્ય ગઠબંધન ભાગીદાર ગેન્ઝની કહોલ લવાનની પાર્ટી, જેની પાસે ફક્ત 15 નેસેટ સભ્યો છે, જેમાંથી મોટાભાગના કેબિનેટ મંત્રી બનશે, તેમાં ખાસ પડકાર ઉભો થાય બાકીના સભ્યોમાંથી કોઈ પણ નેસેટ સમિતિના નિયુક્ત નહીં થાય. ઇઝરાયેલની રાજધાની છે જેરુસલેમ અને એનું નાણું છે ઇઝરાયેલી શેકેલ. રોહતાંગ પાસ ભારતના કયા રાજ્ય અથવા કેન્દ્રશાસિત પ્રદેશમાં છે? તો મિત્રો, એ રોહતાંગ પાસ જે છે ભારતના હિમાચલ પ્રદેશમાં આવેલો છે. બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશન એ બરફ સાફ કર્યા પછી કોવિડ-19 લોકડાઉન વચ્ચે 3 અઠવાડિયાથી વધુ અગાઉ રોહતાંગ પાસ દરિયાની સપાટીથી 13,500 ફૂટ ખોલેલો છે. તે હિમાચલ પ્રદેશ, લાહોલ અને સ્પીતિ જિલ્લાને દેશના બાકીના ભાગોથી જોડતો ધમનીય એટલે કે નાળીરૂપ રસ્તો છે. ગયા વર્ષે 18 મેના રોજ એ પાસ ખોલવામાં આવેલો હતો. ઓકે મિત્રો, આખો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ.